થોડું થોડું કરી દૂધ ઉમેરતા જઈ પરફેક્ટ બેટર તૈયાર કરી લઈશું। મને અહીં બેટર તૈયાર કરવામાં અડધા કપ કરતાં પણ ઓછા દૂધની જરૂર પડી છે। બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ। ત્યારબાદ આ બેટરને 10 થી 15 મિનિટનો રેસ્ટ આપીશું। 15 મિનિટના રેસ્ટ બાદ હવે આપણે અહીં વેનીલા એસેન્સ 1/2 ટેબલસ્પૂન ઉમેરીશું। જેનાથી કેકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। 1 ટેબલસ્પૂન એલચી પાવડર ઉમેરીશું। હાફ ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરીશું, જે આપણે ભજીયા અને ઢોકળા માટે લેતા હોઈએ તે। ત્યારબાદ બધું વ્યવસ્થિત મિક્સ કરી લઈ ઘી અને મેંદા વડે ડસ્ટિંગ કરેલા ટીનમાં બેટરને ઢાળી દઈશું। બેટરને ઢાળતા પહેલા અહીં કાજુ બદામના ટુકડા સ્પ્રિંકલ કરી દઈશું। તમે અહીં મનપસંદ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો। આ રીતે ટેપ કરી લઈશું જેથી તેમાં બબલ્સ ના રહે। આ રીતે ફરી કાજુ બદામ સ્પ્રિંકલ કરી દઈશું। મેં અહીં એલ્યુમિનિયમના તપેલાને પ્રીહીટ કરી લીધેલ છે। હવે આપણે કેકને 50 મિનિટ માટે બેક કરવા મૂકીશું। 50 મિનિટ બાદ કેકને નાઈફ વડે ચેક કરતા નાઈફ ક્લીન આવે છે। હવે આપણે કેકને થોડીવાર રૂમ ટેમ્પરેચર પર રહેવા દઈશું। ત્યારબાદ નાઈફ વડે આ રીતે ફરતે કટ લગાવી લઈશું। તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને સ્પોન્જી તેવી ડ્રાયફ્રૂટ રવા કેક। જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। કમેન્ટ કરી જરૂરથી જણાવશો તમને આ ટેસ્ટી અને સ્પોન્જી ડ્રાયફ્રૂટ રવા કેકની રેસીપી કેવી લાગી। થેન્ક યુ ફોર વોચિંગ। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। બાય ફ્રેન્ડ્સ।